નમસ્કાર મિત્રો, લવ ટિપ્સ ઇન ગુજરાતીમાં ફરી એક વાત મારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જાણીશું કે છોકરીઓને મનમાં શું હોય છે ને એ શું ચાહતી હોય છે, પોતાના વિશે શું વાતો સાંભળવા માંગતી હોય છે. તો આપણે જોઈશું કે છોકરીઓ છે એમને શું જોઈતું હોય છે. તો છોકરીઓને સૌપ્રથમ કે તે કામથી કામ રાખે છે અને બીજો કોઈ વાત કરો તેમાં કંઈ મતલબ નથી હોતો. એટલે કે જે વાત એમને ઇન્ટરેસ્ટેડ લાગે એવી વાત કરવાથી તે પોતાની એટલે કે તેમની તરફ એટલે કે તમારી તરફ આકર્ષાતી હોય છે. અને બીજું કે જે છોકરી છે એને જસ્ટ પ્યાર કરવાવાળું વ્યક્તિ હોવું જોઈએ, કે જે એને પ્યાર કરે, એને પ્રેમ કરે, એને વાતચીત કરે, એને સમય આપી શકે. અને એવો વ્યક્તિ હોય તેને સારું પસંદ કરતી હોય છે. ત્યારબાદ કે તેની પર્સનાલિટી પણ સારી લાગવી જોઈએ, એટલે કે તે લુક દેખાવમાં પણ સારો લાગવો જોઈએ. આપણે જસ્ટ કહીએ તો હેન્ડસમ લાગવો જોઈએ, એનાથી તેના તરફ આકર્ષાય. બીજું કે એની પાછળ વધારે ના દોડો. એટલે કોઈ પણ છોકરી પાછળ તમે પડો છો ને એની પાછળ તમે આ રીતે પ્રેમજાળનું વિચારો છો કે આને હું લવ કરું એ રીતે, તો એનાથી તમારે ખરાબ ઇમ્પ્રેશન પડશે. એવું ના કરો. જે રીતે તમે જુઓ છો કે એને ઇમ્પ્રેસ થાય છે ને તમને વાત કરવા માગે છે તો જ વાત કરો. બાકી તમે એની પાછળ પડશો ને વાત કરવા માગશો તો એ સંભવ નથી. અને આ બધું જ જો તમે નિયમમાં ધ્યાન રાખો છો તો પછી એક નહીં, તમારી પાસે 101 આવશે, એ ગેરંટી છે. પણ એના માટે તમારે શું કરવાનું છે કે જે નિયમો કીધા, જે મુદ્દા કીધા એ ધ્યાનમાં રાખવાના છે. અને હજુ પણ કંઈ જાણવું હોય તો કોમેન્ટ કરી દો. કોમેન્ટ કરશો તો વિડીયો બનાવી દઈશ તમારા માટે અને થોડું જણાવી પણ દઈશ. પણ ખાલી આટલા મુદ્દા તમે ધ્યાન રાખી લો, થઈ જશે. તો મિત્રો, સારો લાગ્યો વિડીયો તો વિડીયોને શેર કરી દો અને બીજું કે કોમેન્ટ કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.